ગોડરિયા રામનગર શિવકૃપા સોસાયટી પાસેથી ક્રાઇમ બ્રાન્ચ અને વન વિભાગે સંયુક્ત ઓપરેશન હાથ ધરી હત્યા કરાયેલા જંગલી પશુઓના ચામડા સાથે બેને પકડી પાડ્યા છે. ભંગારનો વેપાર કરતો આરીફ ઉર્ફે આર્યન બાબુ શાહ અને વસીમ શરીફ શેખની ધરપકડ કરી છે. વાઘ, હરણ અને દીપડાના ચામડાઓ સુરતમાં વેચવા વસીમે આરીફને વોટ્સએપ પર ફોટો મોકલ્યા હતા. આરીફે તે ફોટો વોટ્સએપ પર કિંમત સાથે મૂક્યા હતા, જેમાં ખાસ લોકોને વાત કરી હતી, જેના કારણે મામલો ક્રાઇમ બ્રાન્ચ સુધી પહોંચ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી વાઘનું ચામડું કિંમત 25 લાખનું, હરણનું ચામડું કિંમત 5 લાખનું અને દીપડાનું ચામડું કિંમત 10 લાખ મળી 40 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં આગળની તપાસ વન વિભાગને સોંપવામાં આવી છે. મોટેભાગે વાઘ અને દીપડાનું ચામડું પૂજામાં ઉપયોગમાં લેવાય છે. એટલું જ નહીં, તાંત્રિક વિધિમાં વાઘ, દીપડા અને હરણના ચામડાનો ઉપયોગ થતો હોવાની વાત છે. મુંબઈનો ભંગારનો વેપારી ચામડા 20 લાખમાં લાવ્યો હતો. વસીમને ચામડા આપનારના ફોન નંબર પોલીસ પાસે આવતા મુખ્ય સૂત્રધારને પકડવા ટીમો રવાના કરી છે. સર, જે પ્રમાણે વન્યજીવોના આ ચામડા સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, કઈ રીતનું આ સંયુક્ત ઓપરેશન હતું અને કઈ રીતે આ પાર પાડવામાં આવ્યું છે? આજરોજ ક્રાઇમ બ્રાન્ચમાંથી લગભગ 4 વાગે ફોન આવ્યો હતો કે ગુડાદરા વિસ્તારમાં 2 ઈસમો વન્ય પ્રાણીઓના ચામડા વેચાણ કરવા માટે ફરી રહ્યા છે. અમે પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે જોડાઈ ગયા, મારી ટીમ સાથે, અને શંકાના આધારે 2 માણસોની જડતી લેતા કાળા કલરના બેગમાંથી વન્યજીવોના ચામડા મળી આવે તે બાબતે એને અટક કર્યા બંનેને અને એની પૂછતાછ કરવામાં આવી. આ જે બંને શખ્સો છે તે ક્યાંના રહેવાસી છે અને આ ચામડા ક્યાંથી લાવ્યા હતા શું જણાવવામાં આવ્યું છે? બંનેમાંથી એક આરોપી છે એ મુંબઈનો રહેવાસી છે અને એક લોકલ સુરતનો રહેવાસી છે. એ બંનેની પૂછપરછ કરતા ટીમો દ્વારા જણાવવામાં આવેલ છે કે તે આ ચામડાઓ મુંબઈ તરફથી લાવેલ છે, એની પૂછતાછ ચાલુ છે. મુંબઈથી લાવવામાં આવ્યો પણ કઈ રીતના આ ચામડું ત્યાંથી પણ આવ્યું હોઈ શકે, આપની શું શક્યતા દર્શાવવામાં આવી રહી છે ચામડું ક્યાંથી આવ્યું? એ બધી આરોપીઓને વધુ તપાસ અમારી ચાલુ છે. આ ગુનો વન્ય પ્રાણી સંરક્ષણ ધારા 1972 કલમ હેઠળ ગુનો નોંધવામાં આવશે અને આ ગુનામાં અમે આરોપીઓને કોર્ટમાં રજૂ કરીશું. સર, વાત કરવાનું તો ચામડા કઈ રીતના ઉપયોગી નીવડે છે, કારણ કે વન્યજીવોના મોતના બાદ આ ચામડા એકરે તો કઈ રીતના આને સપ્લાય કરવાનું કયા ઉપયોગમાં લેવાતું હોય છે? વધારેમાં પડતા આ જે વન્ય પ્રાણીના ચામડાઓ છે એ સિટી વિસ્તારોમાં ધનાઢ્ય લોકો જે છે તે લોકો પોતાના ઘરના વધુ શોભા માટે એક શોખ તરીકે ઉપયોગ કરતા હોય છે અને એની મનમાની કિંમત પણ એ લોકો વસૂલતા હોય છે. એક ચામડાની આપણે વાત કરવા જઈએ તો કઈ રીતની કિંમત આપવામાં આવે છે? કેમેરામેન સાબી સૈયદ સાથે સોનલ તોપીવાલા, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.